લિબર્ટી સ્કૂલ ભાભર દ્વારા આયોજિત ઓનલાઈન ક્લાસમાં આપ સૌનું સ્વાગત છે। તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 12 તત્વજ્ઞાનમાં વ્યાપ્તિકરણ અને વૈજ્ઞાનિક અન્વેષણની રીતિઓ આ જે પ્રકરણ છે એ પ્રકરણની શરૂઆત કરીએ। આપણા 4 પ્રકરણ પૂરા થયા। હવે વિદ્યાર્થી મિત્રો, 5મા પ્રકરણની શરૂઆત કરીએ અને 5મા પ્રકરણમાં તમને યાદ કરી દઉં કે એમાં છેલ્લો એક ટોપિક છે જે.એસ. મિલની વૈજ્ઞાનિક અન્વેષણની રીતિઓ। એ વૈજ્ઞાનિક અન્વેષણની રીતિઓને આ વખતે બોર્ડની પરીક્ષા માટે રદ કરેલ અભ્યાસક્રમમાં મૂકેલ છે। એટલે આપણે પહેલા જે અભ્યાસક્રમમાં પરીક્ષામાં આવવાનો છે આપણે એનો જ અભ્યાસ કરીશું અને પછી પતી જાય પછી જે બાકીના છે, જે ટોપિક સમજાવવાના છે અને સમજાવવા પૂરતા આપણે સમજાવીશું। તો આ વ્યાપ્તિકરણ વિશેની જે માહિતી છે એ માહિતીને પહેલા આપણે આજના એ લેક્ચરમાં ઇન્ટ્રોડક્શન દ્વારા સમજીએ। તો વિદ્યાર્થી મિત્રો, તર્કશાસ્ત્ર મુખ્ય 2 વિભાગમાં વિભાજિત છે। આગળના પ્રકરણોમાં ભણ્યા એમાં આપણે નિગમનલક્ષી તર્કશાસ્ત્ર ભણ્યા। કયું? નિગમનલક્ષી તર્કશાસ્ત્ર। અને હવેથી ભણવાનું છે આ ચેપ્ટર એ વ્યાપ્તિલક્ષી તર્કશાસ્ત્ર। મતલબ તર્કશાસ્ત્ર જે છે એ 2 ભાગમાં વિભાજિત થાય છે, નિગમનલક્ષી, વ્યાપ્તિલક્ષી। નિગમનલક્ષી તર્કશાસ્ત્રમાં શું હોય? પ્રમાણભૂત દલીલો જે છે એનું ફલિત વિધાન, એનું શું? ફલિત વિધાન, આધાર વિધાન કે આધાર વિધાનોમાં ગર્ભિત રીતે કેવું? આના પર ભાર આપવાનો છે। ગર્ભિત રીતે એકદમ અંદર સમાયેલું છે। પ્રમાણભૂત દલીલોનું ફલિત વિધાન, આધાર વિધાન કે આધાર વિધાનોમાં ગર્ભિત રીતે સમાયેલું હોય છે નિગમનલક્ષી તર્કશાસ્ત્ર। શું? દલીલોનું ફલિત વિધાન આ આધાર વિધાનોમાં એકદમ અંદર સમાયેલું છે એ આ તર્કશાસ્ત્રના આધારે। વ્યાપ્તિલક્ષી તર્કશાસ્ત્રના આધારે દલીલોનું આધાર વિધાનો ફલિત વિધાનની સત્યતા અંગે, આધાર વિધાનો ફલિત વિધાનની સત્યતા અંગે સંભાવના વ્યક્ત કરે છે। શું વ્યક્ત કરે છે? સંભાવના વ્યક્ત કરે છે। તો વિદ્યાર્થી મિત્રો, અહીં તમે સમજી શકો આ અંદર સમાયેલું છે અને આ સંભાવના આપે છે। આ આધાર વિધાન અને ફલિત વિધાન વચ્ચેનો ગર્ભિતાર્થ સંબંધ એ કયું? નિગમનલક્ષી દલીલમાં આવે છે અને સંભવિતાર્થ જે સંબંધ છે એ વ્યાપ્તિલક્ષીમાં આવે છે। એટલે કે બંને પ્રકારની દલીલો વચ્ચેના મૂળભૂત ભેદ વિશે આપણે તર્કશાસ્ત્રના અભ્યાસની શરૂઆતમાં જ જાણી લીધું છે। કારણ કે તર્કશાસ્ત્રના અભ્યાસની શરૂઆતમાં જ આપણે નિગમનલક્ષીનું તર્કશાસ્ત્ર અને વ્યાપ્તિલક્ષીના તર્કશાસ્ત્રની શોર્ટમાં માહિતી મેળવેલી છે। તો આની માહિતી આપણે આગળના 4 પ્રકરણમાં જોઈએ અને હવે જે 5મું પ્રકરણ છે એમાં આપણે વ્યાપ્તિલક્ષી તર્કશાસ્ત્રનો અભ્યાસ કરવાનો છે। તો આ પ્રકરણમાં આપણે વ્યાપ્તિલક્ષી તર્કશાસ્ત્રનો વિગત પરિચય મેળવીશું અને વ્યાપ્તિલક્ષી તર્ક
એ એવા પ્રકારની વિચારણા પ્રક્રિયા છે કે જેમાં જુદા જુદા સ્થળે જુદા જુદા સમયે થયેલા જુદા જુદા નિરીક્ષણને આધારે શું કહે છે વ્યક્તિલક્ષી તર્ક એવા પ્રકારની વિચારણા છે કે જુદા જુદા સ્થળે જુદા જુદા સમયમાં કાળમાં અને જુદા જુદા નિરીક્ષણના આધારે નિરીક્ષણ હેઠળની બે બાબતો વચ્ચેનો અનિવાર્ય સંબંધ સ્થાપિત કરવામાં આવે છે જેને વ્યક્તિકરણની પ્રક્રિયા કહેવામાં આવે છે। તો વિદ્યાર્થી મિત્રો આ વ્યક્તિકરણની પ્રક્રિયા કાર્ય કારણ સંબંધ સ્થાપે છે। કયો સંબંધ? કાર્ય કારણ સંબંધ સ્થાપે છે। કઈ પ્રક્રિયા? વ્યક્તિકરણની પ્રક્રિયા કાર્ય કારણ સંબંધ સ્થાપે છે। વિજ્ઞાન એ કારણોની શોધ કરી જે સિદ્ધાંતો સ્થાપે છે તે કાર્ય કારણ સંબંધની સ્થાપના કરે છે। કારણ વિજ્ઞાન સિદ્ધાંતો જે સ્થાપે છે તે કાર્યકાળ સંબંધની સ્થાપના કરે છે, બીજું કંઈ કરતો નથી। મતલબ વિજ્ઞાન એ કારણોની શોધ કરે છે, મતલબ કાર્ય કારણ સંબંધને સ્થાપે છે। એટલે વ્યક્તિકરણની પ્રક્રિયા અને તેના દ્વારા સ્થપાતા કાર્યકરણ સંબંધની સમજૂતી મેળવવી આપણા માટે બહુ અગત્યની છે। એટલે આ પ્રકરણમાં આપણે વ્યક્તિકરણ અને વૈજ્ઞાનિક રીતિઓ જે છે એના વિશે સમજણ મેળવવાની કોશિશ કરીશું। તો વિદ્યાર્થી મિત્રો આપણે આ પ્રકરણમાં કયા કયા મુદ્દાને સમજવાના છે? તો વ્યક્તિકરણની પ્રક્રિયાની લાક્ષણિકતાઓ આપણે સમજીશું। કોની? વ્યક્તિકરણ પ્રક્રિયાની લાક્ષણિકતાઓ, આ પ્રકરણમાં આપણે સમજીશું। બીજું, વ્યક્તિકરણની પ્રક્રિયાના તાત્વિક આધારો, ત્રીજું, સાદી ગણનામૂલક વ્યક્તિ અને વૈજ્ઞાનિક વ્યક્તિ, અને વૈજ્ઞાનિક વ્યક્તિ, ચોથું, વૈજ્ઞાનિક દ્રષ્ટિએ કારણનો અર્થ, જે કારણ આપ્યું વૈજ્ઞાનિક દ્રષ્ટિએ અર્થ, આ મુદ્દો, અને પાંચમું, અર્વાચીન તર્કશાસ્ત્રની દ્રષ્ટિએ કારણનો વૈજ્ઞાનિક ખ્યાલ। અર્વાચીન તર્કશાસ્ત્રની દ્રષ્ટિએ કારણનો વૈજ્ઞાનિક શું કારણનો કેવો વૈજ્ઞાનિક ખ્યાલ। તો વિદ્યાર્થી મિત્રો 5 અને છઠ્ઠું જેએસ મિલની વૈજ્ઞાનિક અન્વેષણની રીતિઓ એ આ પરીક્ષા માટે રદ કરેલ છે, એટલે આપણે એ પછી સમજીશું। તો આપણે આ પ્રકરણમાં આટલા ટોપિકને આપણે કવર કરવાના છે। તો આપણે શરૂઆત કરીએ। ઇન્ટ્રોડક્શન પૂરું થાય છે। હવે આપણે મુખ્ય ટોપિકથી શરૂઆત કરીએ। વ્યક્તિકરણની પ્રક્રિયાની લાક્ષણિકતાઓ। વ્યક્તિકરણની પ્રક્રિયાની લાક્ષણિકતા। તો વિદ્યાર્થી મિત્રો હવે સમજવાની કોશિશ કરીશું। વ્યક્તિકરણની પ્રક્રિયામાં જુદા જુદા સ્થળ, જુદા જુદા કાળમાં થયેલી વિશિષ્ટ અનુભવિક હકીકતોના નિરીક્ષણને આધારે સામાન્ય વિધાન કે સર્વદેશી વિધાનની સ્થાપના કરવામાં આવે છે। વ્યક્તિકરણની પ્રક્રિયાનું મેન લક્ષણ શું છે સમજજો। જુદા જુદા સ્થળે
જુદા જુદા સમયે અલગ અલગ અનુભવોના નિરીક્ષણને આધારે એક સામાન્ય વિધાન તૈયાર કરવામાં આવે સર્વદેશી. ઉદાહરણ તરીકે મુંબઈમાં બોમ્બ બ્લાસ્ટ થયો એટલે 2 લોકો મર્યા. બેંગ્લોરમાં બોમ્બ બ્લાસ્ટ થયો 2 લોકો મર્યા. કોલકાતામાં થાય 2 લોકો મરે. ફક્ત ઉદાહરણ સમજો. આમ જુદા જુદા શહેરમાં કોઈ આવી ટેરરિસ્ટ ઘટનાઓને કારણે જુદા જુદા લોકોનું મૃત્યુ પામે છે ત્યારે તમે હવે અલગ અલગ સિટીનું નામ લઈને 2 લોકોની વાત નહીં કરો. તમે ત્યાં સામાન્ય વિધાન બનાવશો. શું સામાન્ય? સર્વ માણસો મરણશીલ છે. તમે બેંગ્લોરના 2 માણસો મરણશીલ છે, અહીં 2 માણસો મરણશીલ, એવું નહીં. એક દેશી વિધાન નહીં રાખો, એને સામાન્ય કરી સામાન્ય વિધાન બનાવશો. સર્વદેશી વિધાનની સ્થાપના કરવામાં આવે છે. એટલે કે વિવિધ માણસોના મૃત્યુના નિરીક્ષણને આધારે સર્વ માણસો મરણશીલ છે એવું સર્વદેશી વિધાન એ વ્યક્તિકરણની પ્રક્રિયા દ્વારા તારવેલું વિધાન છે. ઉદાહરણ મારું તમે સમજ્યા છો. આમ વ્યક્તિકરણની પ્રક્રિયા દ્વારા સર્વદેશી નિયમની રચના એક દેશી અનુભવોના આધારે. સર્વદેશી નિયમની રચના શાના આધારે થઈ? નિયમની રચના કોના આધારે? એક દેશી અનુભવી, મતલબ ધીમે ધીમે અનુભવના આધારે, અનુભવી હકીકતોના નિરીક્ષણને આધારે, નિરીક્ષણને આધારે થાય છે. આવા સર્વદેશી નિયમ વ્યક્તિ વિધાનની રચના વખતે આપણે જે માનસિક પ્રક્રિયામાંથી પસાર થઈએ છીએ એ પ્રક્રિયાને વ્યક્તિકરણ કહે છે. તો વિદ્યાર્થી મિત્રો, વ્યક્તિકરણની વ્યાખ્યા શું? ડેફિનેશન શું? વ્યક્તિકરણ એટલે એક દેશી કે વિશિષ્ટ સમૂહ, એક દેશી કે વિશિષ્ટ સમૂહ અનુભવી હકીકતોના નિરીક્ષણ, આધારે એ હકીકતોને લગતા, આધારે એ એટલે કે આ હકીકતોને લગતા સર્વદેશી નિયમ તારવવાની માનસિક પ્રક્રિયાને શું કહેવાય છે? વ્યક્તિકરણ. વ્યક્તિકરણ એટલે એક દેશી કે વિશિષ્ટ અનુભવી હકીકતોના નિરીક્ષણને આધારે એ હકીકતોને લગતો સર્વદેશી એક સામાન્ય નિયમ તારવવાની જે આપણી માનસિક પ્રક્રિયા છે શું કહેવાય છે? વ્યક્તિકરણ. તો જે.એસ. મિલ નામના તર્કશાસ્ત્રી વ્યક્તિકરણની પ્રક્રિયાની લાક્ષણિકતાઓ માટે 3 મુદ્દાઓ આપ્યા. એક વાસ્તવિક હકીકતોનું નિરીક્ષણ, બીજો મુદ્દો કેટલીક જ હકીકતોનું નિરીક્ષણ, ત્રીજો મુદ્દો એક દેશી અનુભવ કે નિરીક્ષણનું સામાન્યકરણ કે સર્વદેશીકરણ. તો આપણે આ 3 લક્ષણોને આપણે સમજવાના છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે આજે એક લક્ષણ સમજી એટલે આપણે પૂરું કરીશું, પછી બાકીના લક્ષણ આપણે સમજીશું. વાસ્તવિક હકીકતોનું નિરીક્ષણ. વિશિષ્ટ કે એકદેશી હકીકતોનું નિરીક્ષણ એ વ્યક્તિકરણની પ્રક્રિયાનો પાયો છે. અહીં સમજવાનું છે, એક દેશી કે વિશિષ્ટ હકીકતોનું નિરીક્ષણ એ
એ વ્યાપ્તિકરણની પ્રક્રિયાનો પાયો કહેવાય, કારણ કે નિરીક્ષણના આધારે તો આપણે વ્યાપ્તિકરણ કરીએ છીએ. જે બાબતનું નિરીક્ષણ ન થઈ શકે તેને લગતું વ્યક્તિ વિધાન રચી શકાય નહીં. મતલબ જેનું નિરીક્ષણ ના થાય એનું વ્યક્તિ વિધાન ના હોય. દાખલા તરીકે સર્વદેવ દયાળુ છે, એ સર્વદેશી વિધાન વ્યક્તિ વિધાન નથી. અને તમે નિરીક્ષણ જ નહીં કરી શકતા કે દેવો દયાળુ છે કે નથી, તો તમે એને સિંગલ રીતે એક દેશી રીતે તમે એનું નિરીક્ષણ, તમે એનો અનુભવ જ નહીં કર્યો, તો તમે કઈ રીતે વ્યાપ્તિ વિધાન રચી દીધું? મતલબ એનું થાય. કારણ કે કોઈ દેવના દયાળુ હોવા અંગેનું વાસ્તવિક ઉદાહરણ, દ્રષ્ટાંત ને સ્થૂળ ઇન્દ્રિયો દ્વારા તમે પ્રાપ્ત થતું નથી. આમ જે દ્રષ્ટાંતનું કેવળ 5 જ્ઞાનેન્દ્રિયો દ્વારા નિરીક્ષણ થતું હોય, એટલે કે માનસિક પ્રક્રિયાઓ દ્વારા, તેને વ્યાપ્તિકરણની પ્રક્રિયાઓમાં વાસ્તવિક હકીકતોના નિરીક્ષણમાં સમાવવામાં આવે છે. એટલે વાસ્તવિક હકીકતો હોય તો વ્યાપ્તિકરણ થાય. એટલે કે વ્યાપ્તિકરણની પ્રક્રિયાનો પ્રારંભ વાસ્તવિક એવી એકદેશી હકીકતના નિરીક્ષણથી થાય. એમ ગમે તેમ ખાલી વાસ્તવિકના કાલ્પનિક બાબતોના આધારે વ્યાપ્તિકરણ થાય, કાલ્પનિક નિરીક્ષણ થઈ શકે. તો વિદ્યાર્થી મિત્રો, બીજું છે કેટલીક જ હકીકતોનું નિરીક્ષણ. તો આપણે આ નેક્સ્ટ લેક્ચરમાં લક્ષણોને જોઈશું. આજનું આ લેક્ચરને આપણે પૂરું કરીએ. થેન્ક યુ.